અમેરિકામાં મંદી બહુ જ છે. હા પણ 10-15 દિવસે ફોન કરતો રે, નહીં તો મિસ કોલ આપજે. અમે તો ફોન કરશું ને અહીંયાથી. આવો પ્રોગ્રામ રોજ થવો જોઈએ યાર, મજા પડી ગઈ. ને એમાં ભી પરસીને જે પીડાવી છે બોસ, જો જો. એ રાઈલિયા, એક પેક બનાવ મારા માટે. એ ભાઈ, પતી ગયું જ બધું. હા, બાટલી ખતમ, ખેલ ખતમ, પતી ગયું બધું. હા પતી ગયું છે, બધું જ પતી ગયું છે. ચાલુ કોલેજ પતી ત્યારથી બધું જ પતી ગયું છે. બોસ આ ખરો સાયકો થઈ ગયો છે પરસી. આની ટેપ કાયમ કોલેજ પર જ ચોટેલી હોય તો શું? બે એની એકલાની કોલેજ પતી છે યાર. ભાઈ તેનું રિઝલ્ટ જોયું કેટનું આ વખતે? ભૈયા બિલ્લી ચૂહે કો ખા ગઈ હે. ખા ગઈ તે જીગા. આ કેટ એવી છો જો, એ રણબીર ના હાથમાં આવી નાઈ. અરે એને બોલિવૂડ માં લાવ્યું કોણ? સલમાન ભાઈ. એના હાથમાં આવી નાઈ તો આવા બલૂન ના હાથમાં થોડી આવવાની હતી. તારી ભૂલ નથી બકા, તને નહોતું કીધું મેં પહેલા જ કે આ કેટ બેટ ના ચક્કરમાં ના પડાય. 3 લાખ લોકો કેટ આપે છે. કેટલા? 3 લાખ. એમાં શું કંકોડો વાળો નંબર લાગવાનો? બે ઇન્ડિયામાં કોઈ સ્કોપ જ નથી આપણા જેવા માટે. લાઈફ તો ખાલી ત્યાં છે બોસ. હા બોસ સાહેબ, તો તમે જ છો ને. શું કીધું તું? અમેરિકા જઈશ તો કેમ પડ્યો છે અહીંયા? ચાલો NRI, નોન રિક્વાયર્ડ ઇન્ડિયન. નોન રિક્વાયર્ડ ઇન્ડિયન ફાટ્યો બલૂન, ફાટ્યો. એ જો બબાલ થઈ, બબાલ. તારા કોલેજ આઈડી પર અમેરિકા ના જવાય, વિઝા જોઈએ, વિઝા. ને આપણી તૈયારી ચાલુ છે. એ હરિયા, આજે ફાઇલ ક્યારે મૂકી? મૂકી દીધી. અને કાલે ઉપડવાનું ઇન્ટરવ્યુ માટે. બોસ પાર્ટી તો ફોર્મમાં છે ને, ત્યાં માલ પાણી મળી જાય તો ભૂલી ના જતો અમને. એ એ બધું ઠીક છે, બરાબર છે, પણ મને એમ કે તું તેને કરીશ શું? વોલેટ ચેક કરવાનું. વોલેટ આપ્યો આપ્યો. ઉભો રે, વાહ વાહ, મારા પરસી. લાવ લાવ તારું વોલેટ, લાવ ને. લે શું છે? લાઇસન્સ ચેક કર, લાઇસન્સ. ઈ જોઉં છું ભાઈ. આમાં તારું નામ વાંચતો ભાઈ. શું છે નામમાં? હું વાંચું છું ને, હરીશ બી પટેલ. તો પટેલ સાહેબ, અમેરિકા કેવી રીતે છે? રંગીલી ચલ ચલ
બોલો મોટા ભાઈ, કાસા ટાઈમ બાદ યાદ આવી? વાવ, શું વાત છે! મારા નામ બોલ્યા વગર જ તને ખબર પડી ગઈ. અરે મોટેલ કિંગ, તમે અમને ભૂલી ગયા, અમે થોડી ના તમને ભૂલી શકીએ. ગણીને એક જ તો વ્યક્તિ છે યુએસમાં, અને હવે બે થઈ જશે. અબ્બી હાલ લાલાને સ્ટેશન મૂકતો આવ્યો છું. આવતીકાલે વિઝા ઇન્ટરવ્યુ અને પછીની બધી જ કાલ અમેરિકામાં. વાવ, ધેટ્સ ગ્રેટ. પણ હું આવી રહ્યો છું ઇન્ડિયા. આ તો હું વર્ષોથી સાંભળતો આવ્યો છું. હવે આવીને તને મળીશ ને ત્યારે તને વિશ્વાસ થશે. આવો ત્યારે મળીએ. શ્યોર, સી યુ ધેન. ભલે, બાય બાય. બચ્ચા, અરે ઈશુ, આ શું? ફરી ઘોડે ચડવા નીકળ્યો છે કે શું? બસ એમ જ સમજ. પણ આ વખતે ઘોડે નહીં, જહાજમાં નીકળવાનું છે. એટલે પૈસા ને કાગળ ક્યાંથી લાવવાના? અરે કાગળની કોઈ જરૂર જ નથી, બસ પૈસા વધારે લાગશે અને મારી વ્યવસ્થા થઈ ગઈ છે. હવે જલ્દી તું તારા પૈસા ભેગા કર. યાર ઈશ્વર, હા, હજી સુધી મારી ક્યાંયથી પણ વ્યવસ્થા થઈ નથી રહી. અરે દોસ્ત, એમ કેમ ચાલે? આવો મોકો ફરીથી નહીં મળે. અને એક વાર પૈસા હાથમાં ને તો અમેરિકા દૂર નથી. ચાલ ચાલ ચાલ. જ્યોત્સના, આ બે ઓર્ડર મળી ગયા ને, તમારા યુએસ જવાના પૈસાની વ્યવસ્થા થઈ ગઈ. અરે વાહ. હલો. હા બચુ, ઈશ્વર બોલું છું. હા બચુ, સંભળાય છે ને? હા હા ઈશ્વર, ક્યાં છે તું? કેટલા વખત થી કોશિશ કરું છું તને કોન્ટેક્ટ કરવાની. બધું એટલું ઉતાવળમાં થઈ ગયું બચુ કે તને કહેવાનો મોકો જ ના મળ્યો. હા હા, પણ તું છે ક્યાં? અમેરિકામાં છું. શું મને કહ્યા વગર, લીધા વગર? અહીં આવીને મેં શારદાને ગુમાવી. પછી આપણા વતનની બહુ યાદ આવે છે, તારી બહુ યાદ આવે છે. હલો, મારી વાત સંભળાય છે ને? હલો, चलिए जाइए यहाँ से, सर ने एक बार रिजेक्ट कर दिया ना, चलो अब. हम वहाँ घूमने नहीं जा रहे हैं, मेरे पति का इलाज करवाना है. मुझे कुछ नहीं पता, मुझे कुछ नहीं पता, आप जाओ यहाँ से. अरे एक बार तो जाने दो हमें. अभी चलो यहाँ से. एक बार दिक्रो यूएस जाए ने पछि आउट થાય છે. दिक्रो ते ऐशो आराम थी जलसा करतो हशे ने, बाप ने यहाँ शू थयु छे पूछवानी खबर नथी. हवे हमने यूएस वाळा वीजा આપી દીધા હોય તો શું જતું તું? શું કેવું તમારું? હા હા બરાબર છે, હું તો મારા આખા ફેમિલીને ત્યાં જ લઈ જઈશ. યસ યસ. વિઝા? યસ. કેન આઈ સી યોર ફાઇલ પ્લીઝ યંગ મેન? યસ સર. Young man, can you tell me your complete name? Harish Bachu bhai. Harish Bachu bhai. What? Harish Bachu bhai Patel. Oh. Mr. Patel, here in your application it says your middle name is only Bachu, not Bachu bhai. Oh, sir, sir, in Indian culture we not call that to papa, I mean father only Bachu, but not call Bachu, it is Bachu bhai. Respect. That's sir, it's lovely, that's lovely. Yes sir. Mr. Patel, sir, beg. Oh, sorry. Let me start again. Mr. Patel, in USA, Patels are very famous. Yes, yes. Very famous for
going to the USA and never coming back. Yes. What are your intentions in going to USA? No intentions, sir. Happy. No, what is your purpose? No, what is your reason for going to reason. USA? Reason. Sir, I want to study there. Also help my Patel brothers in motel business. Slowly, I also one day open my own motel. Well, as they say, honesty is the best policy. forget it. Now, tell me something. Has anyone from your family... Yes, sir. ...been to USA... Yes. ...before? Yes. Yes? No. No? Yes? No. No, yes, sir. No. Huh? All right. No, I said no. No. No, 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 yes and no. Is there anything you don't know? Sir, I don't know, Marathi. Jai Shri Krishna. કોણ મરી ગયું છે? તારો બાપુ છે હજુ અહીંયા. ચાલ બહાર નીકળ ને, બધાને બહાર કાઢ. ડફોડ. ચલો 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 જયંતી કાકા, કાંઈ નથી થયું, બધું ઠીક છે. ચલો, હા હા, આવજો. જય શ્રી કૃષ્ણ. ટેન્શન નહીં લેવાનું લાલા, આપણે કંઈ સેટિંગ પાડી. હલો મુકેશભાઈ, બચ્ચું બોલું, બચ્ચું પટેલ. ઈશ્વર બોલું, કેમ છો? અરે ઈશ્વરભાઈ, કેમ છો? મજામાં હતો અને હવે વધારે મજામાં છું. ઇન્ડિયા આવ્યો છું. હાય હાય, તમે ક્યારે આવ્યા? બસ આજે સવારે જ આવ્યો. ક્યાં રોકાયા છો? ઘેર આવી જાઉં ને? બસ હમણાં થોડી વાર પહેલા જ હોટેલમાં ચેક ઇન કર્યું. અરે પણ હોટેલમાં કેમ? આ ઘર જ તો છે ને. ભાભી, તમને તો ખબર છે ને, હું તો એને ઘર સમજીશ, પણ બચ્ચું મને ઘરનો નહીં સમજે. એકવાર એને મળી લઉં, બધું શાંત થઈ જાય તો પછી ત્યાં આવીને જ રોકાવાનો છું ને. એ ભલે, જલ્દીથી આવી જાવ હો, બીજી બધી વાતો પછી કરીશું. ઓકે, ઘણી બધી વાતો કરવાની છે, જલ્દી આવીશ. બાય બાય. એ બાય હો. જલ્દી જઈશું બેટા. ડેડ, આઈ વિશ મોમ વોઝ હિયર. Yes, beta. So do I. Anyways, time for me to leave. We'll look for a beautiful house for you in the walled city, okay? And next time jare jao ne tare chokkas aavje mari jode. That's the place to be in, you know. I know what you're talking about, Dad. It's not walled city, it's pole. Oh. So you've already started exploring the place, huh? Good. Yeah, I'm very excited. જુઓ બચુભાઈ, ઘણી બધી વાર તમારા વિઝા રિજેક્ટ થાય ને એના કોઈ ઠોસ કારણો નથી હોતા.
તમારા બધા કાગળ તૈયાર હોય, ફૂલપ્રૂફ હોય ને તોય તમારા વિઝા રિજેક્ટ થાય, એવું એ બને. એટલે હરીશ, આમાં નિરાશ થવાની કોઈ જરૂર નથી. આઈ થિંક તમારે કોઈ સારો વિઝા એજન્ટ પકડવાની જરૂર છે. બરાબર છે, બરાબર છે. પણ તમે કંઈ હેલ્પ કરી શકો તો, બીજો કોઈ રસ્તો હોય તો? બચુભાઈ, રસ્તા તો ઘણા છે, પણ તમે એ રસ્તે ના જાઓ તો સારું. છતાં એ મુકેશભાઈ, હરીશના ડોક્યુમેન્ટ્સની કોપી છે, તમારા મુંબઈના કોન્ટેક્ટ્સથી કંઈ કોઈ મળતું હોય તો જોજો ને. ચોક્કસ, આઈ વિલ ટ્રાય માય બેસ્ટ. પણ તમે મારા ભરોસે નહીં રહેતા. મેં છે ને આ કામ ક્યારનું છોડી દીધું છે. ભલે ભાઈ, આપણે લાલાને અમેરિકા મોકલવો જ છે. અલ્પેશભાઈ, જરા એડ્રેસ લખાવો ને. અમેરિકામાં એવું તમે? અરે ભાઈ, આમાં ઇન્સ્ટોલમેન્ટ ના હોય, એક સાથે જ બધું પેમેન્ટ કરવું પડે. હું અમેરિકા કઈ તમને ઇન્સ્ટોલમેન્ટમાં મોકલવાનો છું? અરે ભાઈ, આમ શું કરે છે તું? ભાઈ સરખું કર, ફરીથી કરી. હા હેલો. અરે ભાઈ, આપણું કામ તો અપ ટુ ડેટ જ હોય. તમે આવીને જોઈ લો, લોકો કેવી કેવી રમતો કરે છે અહીંયા અમેરિકા જવા માટે. લોકો તલ પાપડ થઈને બેઠા હોય છે. ઓકે, તમારામાંથી કોને જવું છે અમેરિકા? હા, મને મારા દીકરા હરીશને મોકલવો છે. અચ્છા અચ્છા, હરીશ. બોલ ભાઈ, તને શું આવડે છે? નાચતા ગાતા, એક્ટિંગ? આવડવામાં તો બધું જ આવડે. ઓહો, મારા રજનીકાંત. તમે શું જોયું છે? કઈ નહીં, હોટેલ છે. કાલે આવો, કાલે આપણે જોઈ લઈએ. ઓકે. હા રાજુભાઈ, હલો. ચલો પપ્પા જઈએ. નાનપણથી જ આપણે એક સપનું જીવ્યું કે અમેરિકામાં જઈને રહેવાનું અને ત્યાં જ ભણવાનું. હવે શું કહો પપ્પા, આપણે જઈએ? તમારે યુએસએ જવું છે એમ? અમેરિકા જવું એટલું ઇઝી નથી, કઈ કોમ્પ્રોમાઇઝ કરવું પડશે તમારે. આને લઈ જાઓ કોઈ. કેમ છો સાહેબ? આવો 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 જિગ્નેશભાઈ, આવો. હેલો, કેમ છો ભાવના? મજામાં. બહુ સરસ ન્યૂઝ છે તમારા માટે. રિપોર્ટ્સ આર પોઝિટિવ. જિગ્નેશભાઈ, તમે પિતા બનવાના છો. હા કે નાચવા ગાવાના દિવસો આવી ગયા છે. લાઈનો દેખાય, બાર ઉપર કર. તને ત્યાં બહુ ફાયદો થશે. કઈ ખાણીપીણી સાથે લેવા દેવા? હોટેલ ખોલવી છે બાબા, હોટેલ કિંગ બનવું છે. તૈયારી શરૂ કરી દે. કેવી તૈયારી? પ્લાન, બિઝનેસ પ્લાન. બિઝનેસ પ્લાન? ન્યુયોર્ક, ડેટ્રોઇટ, શિકાગો, એલએ, બોલો ક્યાંની છોકરી જોઈએ છે? ન્યુયોર્ક.
નો ન્યુયોર્ક નું આલ્બમ પસંદ કરો. બેટા હરીશ, જો તો આ છોકરી તને ગમે છે? બે મમ્મી, આ તો કઈ છોકરી છે? તો બેટા તું જ કહે ને તારે કેવી છોકરી જોઈએ છે. આપણી પાસે સ્ટોક છે એવું પકડો. આવી છોકરી જોઈએ છે મને. છે કોઈ? અરે અરે પંડિતજી, રહેવા દો બેન, તમારો છોકરો તો હીરો છે. છોકરોને લઈ આવો છો યાર તમે. મસ્ત આઈડિયા આવ્યો છે માઇન્ડમાં. ધ્યાનથી સાંભળો હા. યુએસ ના લોકો મીન્સ અહીંયાથી ગયેલા લોકો ખાખરાને થેપલા તો ખાય જ ખાય છે કે નહીં? હા, એટલે ભાભી તમે ખાખરામાં વર્લ્ડ બેસ્ટ, એટલે તમે ખાખરા બનાવશો. અને મમ્મી તું થેપલામાં વર્લ્ડ બેસ્ટ, એટલે તું થેપલા બનાવીશ. ને આપણે અહીંયાથી બનાવી બનાવીને બધું યુએસ નીકળીશું. અને પછી જે મેકડોનાલ્ડ સબવે તેમ આપણી પણ એક ચેન હશે. ચેન હોય તો હવે વેરાયટી જોઈએ. હવે થેપલા બર્ગર સલાડ ખાખરા બરાબર. ને પછી તો સવારે બપોરે રાત્રે સૂતા જાગતા ઉઠતા બેસતા લોકોને ટેવ પડી જશે આપણા ખાખરાને થેપલાની. ને પછી હોલીવુડથી માંડીને વ્હાઇટ હાઉસ સુધી બસ બસ પટેલ્સ ખાખરા એન્ડ થેપલા. મમ્મીના હાથનો સ્વાદ, ભાભીના હાથનો પણ સ્વાદ. બોલો કોઈ ક્વેશ્ચન? યસ, વન ક્વેશ્ચન. બેટા તું હજી કેટલું દેવાળું ફૂંકવાનો છે મારું? સાચું કેજે હો. કોઈ હોય તો એમ વિચારે કે એવું તે શું કરે કે એક પણ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ વગર ફાયદો થાય, પણ ના, આજે છે એમાંથી ઓછું જ કરતા આવડે છે. બહુ મોટી બિઝનેસ કરવા વાળી નીકળી પડી છે તો ચાલ હે કપડા બદલ. અને જોત્સના, આજે અમને જરા મોડું થશે, સમાજની મીટિંગમાં જવાનું છે. મિત્રો, હવે હું એક એવી વ્યક્તિને આમંત્રિત કરીશ જેમનો પરિચય આપવો એ સૂર્ય સામે ટોર્ચ ધરવા સમાન છે. અને આપણા ગુજરાતી ભાઈઓ માટે એમણે અનેક કાર્યો હાથ ધરેલ છે. પ્લીઝ વેલકમ ધી મોટેલ કિંગ, આપણા ઈશ્વરભાઈ પટેલ. ગુડ ઇવનિંગ. Good evening, my friends and my brothers. I'm really glad to be back to my motherland. દુનિયામાં ગમે ત્યાં વસો પણ ઘરે તો પાછા આવવું જ પડે. And now I want to bring everything back here to my homeland. અને આમ પણ હવે ગુજરાતે ગ્લોબલ લેવલ પર એક પોતાની છાપ ઊભી કરી છે. ઇવન ત્યાંની મલ્ટીનેશનલ કંપનીઝ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પડાપડી કરી રહી છે. હું પાછો જઈશ ત્યારે આપણા સાહસિક ગુજરાતી ભાઈઓને ત્યાં સમજાવીશ કે ભાઈઓ હાલો હેડો જઈએ પાછા આપણા ગામમાં. આભાર અને જય જય ગરવી ગુજરાત. થેન્ક યુ. અલે આ જો તો ખરી આપણો ઈશ્વર મેહોણોથી ચોથી જોબ પહોંચી ગયો. બહુ સારી વાત છે. હવે લાગે છે કે આપણા ગુજરાત માં કોઈ સારું થશી. સપના જોતા જાઓ ભાઈ. પ્રદ્યુમણ આ મોટા લોકોની ખાસિયત છે, એવી વાત કરશે કે તારા જેવા ભોળાઓ સાંભળીને સાવંજાય જાય. ભાઈ બચ્યું, એવડો એ પરદેશ પહોંચી ગયો અને તું રહી ગયો, આ વાત તારા મગજમાં નેકળતી નહીં હે? અલ્યા ભાઈ આ તો નસીબ નસીબ ની વાત છે હે. એ ઈશ્વર જોયું. મસ્ત છે યાર. ગધેડા, તમારા લોકોને લીધે મારે કેટલું સાંભળવું પડે છે અને શું ક્યારનો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી ની જેમ ઊભો રહ્યો છે. ચાલ હેન્ડ અવે. પપ્પા એક મિનિટ, ઈશ્વર કાકા અહીં જ આવી રહ્યા છે, ઊભા રહીએ ને. ચાલ ને, છાની માની બહુ મોટી ઈશ્વર કાકા વાળી. ચાલ હવે તો આવશે. સાંભળો શું છે? ચાલો હમણાં તો પીધી. આ એમની બેબી છે. હા કીધું ને એમની બેબી છે. હા નહી તમે કીધું. હું શું પૂછું છું, આ ખાસી મોટી થઈ ગઈ છે નહીં? આપણા લાલા જેવડી હશે. ના, તારા કપાળ જેવડી છે ઝીણી સા. જા જો કોણ આવ્યું.
અરે ઈશ્વરભાઈ તમે? હેલો ભાભી, કેમ છો? મજામાં? એકદમ મજામાં. આ મારી બેબી છે. શું ઉંમર છે બેટા? ભાભી, હવે બેબી નથી, યંગ લેડી છે. મારા માટે તો લાડી છે. કેન વી કમ ઇન? અંદર આવીએ. આવો ને, આવો ને, આવો. કમ ઓન બેટા. વાહ ભાભી વાહ, મજા પડી ગઈ. ઘણા વર્ષો પછી સાચા અર્થમાં ઘરનું ખાવાનું જમ્યો છું. હા, તમને બધાને એક સાથે જોઈ ખરેખર બહુ આનંદ થયો. આ જ બધું હું યુએસમાં મિસ કરી રહ્યો છું. બચું જે અહીંયા છે તે ત્યાં નથી. અરે ઈશ્વર અંકલ, કેમ છો? ઓ હરીશ, કેટલો મોટો થઈ ગયો છો. હા, ઇઝન્ટ યુ અ ડેશિંગ યંગ મેન નાઉ? હા. પપ્પા, ત્યાં બેસો ને. મેં સાંભળ્યું છે હરીશ કે તું યુએસ જવાની તૈયારી કરી રહ્યો છું. હા અંકલ, બસ ત્યાં જઈને મોટેલ ખોલવાનો વિચાર છે. ઓ બચુ, હજી પણ તું આ મોટેલ્સની પાછળ જ પડ્યો છે? હા, ઓ કમ ઓન હરીશ, તું અમેરિકા ફરવા આવ. હા અંકલ, બસ તમે બોલાવો ત્યારે. હરીશ, આયુષી તારી દોસ્ત જ છે ને, થોડી ફ્રેન્ડશિપ કર. આયુષી, લાલોનો રૂમ બહુ ફાઇન છે હો, એકદમ અમેરિકન. ઓ રિયલી? મને ગમશે તારો રૂમ જોવાનો. હા હા, ચલ. આયુષી બેટા, તારો ને તારો ડેડ. યસ યસ, કમ ને. મેં મારો રૂમ. યા, ઇટ્સ ઇન્ટરેસ્ટિંગ, યુ આર અ સ્પોર્ટ્સમેન. યસ, સો મેની ટ્રોફીઝ એન્ડ પોસ્ટર્સ. નાઇસ. એ તું બેસ ને. ઓ થેન્ક્સ. સીટ. પહેલા રમતો તો, પણ હવે એટલી પ્રેક્ટિસ નથી. હવે યુએસ જવાની પ્રેક્ટિસ ચાલે છે ને એટલે. ઓ, સો યુ ગોઈંગ ટુ યુઝ ફોર સ્ટડીઝ? યસ. ધેટ્સ ગ્રેટ. તું ફરાવીશ ને મને હું આવતો ત્યાં? શ્યોર. Great. તારો શું પ્લાન છે? I don't know, but I can say મને ઇન્ડિયા બહુ એક્સાઇટિંગ લાગી રહ્યો છે. અચ્છા. And there's so much I want to explore. Huh. Would you take any help? Yeah. Sure. એ બને મારે ગુજરાતી પણ સુધરી જશે. જરૂર છે જ. So where would you take me? મારી જોડે અમેરિકા. હા? Means give you number, I call you. Yeah. Shall I save it? What's your name? Harish Bachubhai Patel. No, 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 no. Energetic girl equals to green card. મસ્ત નંબર છે. શું બેટા, અહીંયા રોકાવાનો જ પ્રોગ્રામ છે? પપ્પા, આવતી જતી કેમ નહીં? યા નહીં ભાભી, ઇટ્સ ટાઈમ ટુ ગો નાઉ. નીકળ. હવે બેસો ને, શું ઉતાવળ છે? ઓ, લુક એટ હર, લુક એટ હર. જો તો જો જો, જ્યારથી ઇન્ડિયા આવી છે ને ત્યારથી આના ફેસ પર આ સ્માઈલ મિસિંગ હતી. તો પછી રોકાવાનું કરીને આવ્યા હોત તો. વેલકમ સમ અધર ટાઈમ. એ ઉપાડતી નહીં, માય મિસ કોલ. ઓ સે. Come on, beta. Bye. Okay, bye. Aavji, beta. Mane to gami. Tamaro shu vichar chhe? Yeah. Etle, Ishwar bhai ni India ma ghar levani baat mane gami. Ha, samjhe have. Lala, jara pani le aaye to. Ye lala, ja, pani le to aaye. Beta. પાણી તો તું ભરતો થઈ જઈશ. નરેશભાઈ બોલ્યા બાકી.
પાર્ટી બહુ મોટી છે હા, અને ગુજરાતમાં ખાસ ઇન્વેસ્ટમેન્ટ કરવા આવી છે. જોયું બોસ, હું નહોતો કહેતો, બોસ હવે ગુજરાતનો વારો છે. આવતા 5 વર્ષમાં અહીંયા ઓલિમ્પિક્સ ના રમાય ને તો આપણું નામ બદલી નાખજે. એ બધું છોડ ને, તું એમ કે ભાભી કેવી છે? મારા બિલ્ડિંગ માં એક અંકલ રહે છે, એમનો કોઈ ભત્રીજો છે, એ બી યુએસ જવાની તૈયારી કરી રહ્યો છે. આયુષી કમ કરે એ કે છે 2 મિનિટમાં. ઓકે લેટ્સ ગો ટુ ધેટ પ્લેસ. કાકરિયા
આયુષી નહીં, તારો બાપ છું. મજાક ના કરીશ, અહીંયા હોલીવુડમાં બાપા ના આવે, વિઝા જ નથી. એમ બેટા, લે વિઝા. પપ્પા, શું થયું પપ્પા? ચાલ મારી સાથે, તારી સાથે વાત કરવી છે. ઊંઘવા દો ને. ચાલ હવે. લાલા, શાંતિ છે ને? બસ શાંતિ અંકલ. મને ખબર પડી કે તારા વિઝા રિજેક્ટ થઈ ગયા છે. ટેન્શન નહીં લેવાનું, બધું સારું થઈ જશે. તને અહીંયા જોઈને મને સારું લાગ્યું. તારે યોગ કરવાના, જો તને પ્રાણાયામ સમજાવું. બ્રીથ ઇન, અંકલ અંકલ અંકલ, શાંતિ, બસ બસ શાંતિ, બસ. ઓ પ્રફુલભાઈ, શું વાત છે? હા, મજામાં મજામાં. બચુભાઈ કે ને આમને? પ્રફુલ અંકલ. બચુભાઈ, તમારા કેટલા રાઉન્ડ પૂરા થયા? બસ જુઓ ને, 4 પૂરા થયા. હા ચલો. અરે હું તો કહું છું કે તમે આ એક્સરસાઇઝ બંધ કરો, યોગ ઉપર ધ્યાન આપો. અરે પ્રાણાયામ કરો, પ્રાણાયામ. જુઓ, હું તમને પ્રાણાયામ શીખવાડું. બ્રીથ ઇન, બ્રીથ આઉટ. પપ્પા પછી બ્રીથ આઉટ. હા બ્રીથ આઉટ. વેરી ગુડ, વેરી ગુડ. કાલથી ચોક્કસ લાલો પણ આવશે. હા હા, ચાલો આવજો અંકલ. સાચો લાલા. બ્રીથ ઇન,
પપ્પા. જાને ઇડલી લઈ આવીને ક્યાંનો કંકુ તો પેલા આ તો પતાવી દે ઉતાવળ ક્યાં છે. ઉતાવળ મને નથી તને છે. ઘોડે ચડવાની ઉતાવળ છે હે ને. કઈ ખબર ના પડી તો શું હું પ્રેમની ભાષામાં વાત કરું. જો ભાઈ આ બધી મોટી માયાઓ છે. આપણે આપણું કામ કરવાનું. પછી કોણ ક્યારે શું કરવા આવ્યો છે આપણને શું ખબર. તું તારી તૈયારીમાં મન લગાવ અને આ આયુષીને મળવાનું બંધ કર. પણ પપ્પા તમે સમજો છો એવું કશું જ નથી. કશું નથી તો કેમ દલીલ કરે છે. તને કહ્યું એમ કરને. પેલા રાહિલે જે ભાઈની વાત કરેલી એને મળી લે, મદદ કરશે. ગાડી આગળ વધાર, નહીં તો પડ્યો રહી જઈશ. જા હવે ઇડલી લઈ આવ. બસ ખાલી ઇડલી પપ્પા, બીજું કંઈ? હા જ્યુસ પણ લઈ આવ. જૂને આ મૂકતો જા. બે અડધો કલાક થઈ ગયો, તને લાગે છે આવશે? હેલો યા યા, હું યા છું. યા વિલ બી ધેર, માય ગેમ્સ ઓન. યા અહીંયા જ છે, આવે જા. હમણાં પેલું રમી રહ્યા છે. તો અહીંયા છે તો આઈને ભઈલા. બે તારે કંઈ ઉતાવળ છે? આવ્યું છે ને મળવા જવાનું છે. ક્યાંથી મળું ભાઈ? જમાનો તો જો, બાપા છોકરીની જગ્યાએ છોકરાને મળવા મોકલે છે. હે, આઈલ જસ્ટ બી બેક. યા હે બની. હા યસ. કઈ વાન? નો તો કેવિન. ઇટ્સ કેવિન, નોટ કેવન. કેવિન. સો તમારે યુએસ જવાનું છે? ના, તો એક્ચ્યુઅલી અમને જવાનું છે. હરીશ. ઓ પ્લીઝ, આઈ મીન પ્લીઝ ટુ મીટ યુ. સેમ. સો ક્યારથી તૈયારી ચાલે છે સ્ટેટ જવાની? એમ જનરલ યુએસ જવા માટે, યુ નો. અને અને નાનપણથી યુએસ જવા માટે તૈયાર કરવામાં આવે છે. જો સ્ટુડન્ટ વિઝા માટે અપ્લાય કર્યું તું. Then I'm sure કે તું રિજેક્ટ થયો છે, રાઈટ? ખબર નહીં કેમ રિજેક્ટ કર્યો. ડૂડ, યુ નોટ અ ડૂડ. આઈ મીન સિરિયસલી, તને કોઈ સિલેક્ટ ના કરે. ઓલ યુ નીડ ઇઝ પ્રોપર ગાઈડન્સ એન્ડ અ કંપની વિચ યુ ડોન્ટ હેવ, ઇટ સીમ્સ. લેટ મી બી ફ્રેન્ક વિથ યુ, ઓકે? ધેર ઇઝ અ સેઇંગ ઇન યોર હિન્દી, જૈસા દેશ વૈસા ભેસ. યુએસ જવું હોય ને તો યુએસ એસ્પિરન્ટ લાગવો જોઈએ. એસ્પિરન્ટ? યા. ના બટ આઈ થિંક ઇટ્સ ટુ લેટ. ને બહુ મોડું થઈ ગયું છે. ડૂડ ડૂડ ડૂડ, ધેર ઇઝ અ સેઇંગ ઇન આર ઇંગ્લિશ ટુ, બેટર લેટ ધેન નેવર. બસ જવાનો પેશન હોવો જોઈએ. આઈ ડોન્ટ થિંક હી ઇઝ પેશનેટ અબાઉટ ઇટ. શું વાત કરો છો? પેશન તો એની અંદર આમ કૂટી કૂટીને પેશન ભરેલું છે. બોલને લાલા. પેશન એટલે શું? પેશન એટલે જુસ્સો. જુસ્સો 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 છે ને, જે યુએસ જવા માટે જે જોઈએ બધું છે. ડોન્ટ એવર લાઈ ટુ યોરસેલ્ફ. રોજે સવારે ઉઠીને તારો ફેસ મિરરમાં જો અને બોલ, યસ આઈ વિલ ગો ટુ ધ યુએસ. ધેટ વિલ મેક યુ પેશનેટ, વિચ યુ નોટ. બીજી કોઈ ટિપ્સ હોય તો આપો ને. ધેર ઇઝ અ સેઇંગ ઇન યોર ગુજરાતી ટુ, કોઈ એક ફિંગર આપે ને તો આખો હેન્ડ નહીં પકડી લેવા. હા રાઈટ. એનીવેઝ I gotta go. My game's on. Here's my number. And you guys, keep in touch, okay? Yes. And you, Harish. Be passionate and confident, right? See ya, man. Passion. જબરો સાવડી વાળા વાર લઈને આવ્યો. ઇંગ્લિશ માં કેટલું સારું લાગે ને આમ પેશન બોલીએ તો. આમ જુસ્સો ને ગુસ્સો બધું ગુજરાતી બધું એક જ આવે. પેશન. એના વાળ ઇન્ટરેસ્ટિંગ લાગ્યા છે તને? નહીં, આપણે પણ કરીશું. જઈએ. પેશન. એ હરિયા. હા સોરી યાર. કેમ? તને ખોટા વ્યક્તિ સાથે મળાવી દીધો. પહોંચતું હશે બે. પહેલી વખત કંઈક પરફેક્ટ કામ કર્યું છે બે. તું ગાંડો થયો છે યાર. આ તો કોઈ શિવ ખેડા જેવો લાગતો હતો. હરીશાની સામે જોઈને બોલે, યસ આઈ વિલ ગો ટુ યુએસ. બે તું આ ગાંડાના ચક્કરમાં નહીં પડતો. હા ઓ ભાઈ, તને ખોટા વિચારો માં રાહિયા, તને શું પ્રોબ્લેમ છે એનાથી? સવારે ઉઠીને બોલે, યસ આઈ વિલ ગો ટુ યુએસ. અબે ગાંડો થઈ ગયો છે તું. એની સામે તો જે એક વખત એ કેવો લાગતો હતો, સાવડી જેવા વાળ લઈને આવ્યો. તારો પ્રોબ્લેમ એ છે કે તું એના જેવો નથી. ખોટી વાતો કરે. જોજે ભાઈ, એમાં પડતો નહીં યાર. એ હરિયા સમજાવે તને. એ હરિયા સાંભળ તો ખરી બે. એ હરિયા, એ હરિયા. રેડિયો મિર્ચી 98.3 એફએમ પર પુરાની જીન સાંભળી રહ્યા છો આપ અભિષેક સાથે. મિત્ર દોસ્ત, હમણાં જે ગીત તમે સાંભળ્યું એ હતું ધ ગ્રેટ અમિતાભ બચ્ચનની ધ ગ્રેટ ફિલ્મ શોલેન. તમને આજે એક ખાસ વાત કહેવાની છે અબાઉટ અમિતજી. દોસ્તો, આ મહાન કલાકાર એટલા માટે મહાન છે કેમ કે એમના કામને લઈને એ બહુ જ પેશનેટ છે.
કરિયરની શરૂઆતમાં લગભગ 7-8 ફિલ્મ્સ કન્ટિન્યુઅસલી ફ્લોપ આપ્યા પછી પણ આજે એ જે મુકામ પર છે એ ફક્ત એમના પેશનના કારણે છે. એમની અંદર એક એક્ટિંગ કરવાની ભૂખ અને પોતાના કામમાં એમનો અટૂટ વિશ્વાસ સાચે જ એમને બોલિવૂડમાં છે. હરીશ બચુભાઈ માયસેલ્ફ હેલો હેલો નાઇસ ટુ મીટિંગ યુ સર. આપ ઓબામાને ઓળખો છો? યા આઈ નો યસ સર. આઈ વોન્ટ ટુ ગો યુએસ. માય ફર્સ્ટ વિઝા રિજેક્ટ બટ આઈ નોટ ગિવ અપ સર. મેને બહુ જ બધે એજન્ટ્સ દેખે લેકિન લગતા હૈ આપકે સાથ ખાયેગા. અરે અરે હા ભાઈ હા લેકિન તુમ હો હો જાયેગા ચિંતા છોરો. સર અભી અભી તો પકડા એસે કેસે છોડ દું નક્કી ક્યાં જિંદગી ભર નહીં છોડુંગા. અરે બાપા યુએસ જાગો તો છોડ નહીં પડેગા ના. કેસી વાત કરતે હો સર. યુએસ જાકે ભી નહીં છોડુંગા. લેકિન અભી તો છોડો બાબા. ક્યું સર? ફોન આયા મેરા. ઓ ઓકે સોરી આપકા હાથ હ. આઈ એમ સો સોરી. લો ને. નહીં નહીં ઠીક હે. હા હેલો. હા સેમ તું પહોંચ ગયે કોન્સ્યુલેટ? ગુડ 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 ગુડ. દેખો વો પરેશ પારેખ કા વિઝા હોના ચાહિએ. ઉસકા નેક્સ્ટ વીક કા ફ્લાઇટ હૈ. ઓકે ઓકે બાય સર. સોરી હ. વો થોડા ફેશન મે એકદમ. યે ક્યા ફેશન લાઇન મે હૈ? ફેશન સર. ફેશન. હા ફેશન. કરેક્ટ. ફેશન. અચ્છા કેવિન તુમ્હારા તો ટાઈમ આ ગયા ભાઈ. વિઝા આ જાયેગા એની ડે. યસ સર. નાઉ યુ સ્પેન્ડ મોર ટાઈમ વિથ ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ. યસ સર. યસ સર. આપકી મહેરબાની હૈ સર. થેન્ક યુ સર. મે બી યુએસ આપ ભેજોગે ના મેરેકો? લેકિન તુમ્હારા કુછ ફાઇલ પેપર પહેલે દેના પડેગા. હા ફાઇલ એકદમ ફૂલ રેડી હૈ સર. યે લો. Very interesting, but yeah, I can't understand. I love US. I love you. Yes. Passion hai bhai. Kevin bhai bola tha na maine like karenge sir. Ye file aap. नहीं नहीं ये रखो अपने पास. मेरा सेक्रेटरी आज नहीं है. अच्छा एक काम करो तुम्हें संडे को ना गोल्फ कोर्ट में आ जाओ सुबह 11 बजे. ओके देन आई विल चेक योर पेपर्स. यस ओके सर. थैंक यू सर. छोड़ दूंगा आपको पक्का? हां. I like your passion, huh? Thank you, sir. And I'll do my best for you. Yes. તો ભાઈ આ બધી મોટી માયાઓ છે. પછી કોણ ક્યારે શું કરવા આવ્યો છે આપણને શું ખબર? તું તારી તૈયારીમાં મન લગાવ અને આ આયુષીને મળવાનું બંધ કર. થઈ ગયો ને ફિલ્મો જેવું. આવી ગયા બાપા વચ્ચે. પણ તું ટેન્શન ના લે. હવે ચાઇનાની સર મને અમેરિકા મોકલશે અને પછી હરીશ અને આયુષી continue in US. રોજે સવારે ઉઠીને તારો ફેસ મિરરમાં જો અને બોલ યસ આઈ વિલ ગો ટુ ધી યુએસ. યસ આઈ વિલ ગો ટુ યુએસ. Passion, yeah, passion. Yes, I will go to US.
Yes, I will go to US. Yes, I will go to US. Yes. पहचान पड़ी? नहीं सर, पटेल हरीश, केविन। सर वो केविन भाई के रेफरेंस है। सर सर मिट्टू माय फादर पटेल बच्चू भाई हरगोविंद दास। पापा हेलो, एक हाउ आर यू? सॉरी हां चैनानी भाई, हमने आपको ऐसी जगह में तकलीफ दी, लेकिन वो क्या है ना कि ये मेरा दिखरा उसने यूएस जाने की जीत पकड़ ली है। अभी क्या है, वो आप पर गया तो फिर जाएगा ही ना, वो भी जिद्दी है आपकी तरह। कॉफी वगैरह खेलेंगे, शॉट मारेंगे? नहीं सर, आई लव फुटबॉल, इसे क्रिकेट से कहीं हमद नहीं आती। आइए हमारा क्लब हाउस में बैठ के बात करते हैं। क्लब हाउस? हां हां, वी आर वेरी ब्यूटीफुल क्लब हाउस। चल मुझे बता दो क्लब हाउस। ये आप कब से सोच रहे हैं इसको यूएस भेजने के बारे में? शुरुआत से सर। मतलब कब से? ये समझो ना, कहीं 8-10 वर्ष से। हाँ तो फिर प्लानिंग भी 10 वर्ष पहले शुरू करना था ना। ये क्या पेपर बनाया आपने, एकदम इनकम्प्लीट है। अरे इस फाइल से इसको यूएस क्या दुबई के किसी कॉलेज में एडमिशन नहीं मिलेगा। साहब फिर आप ही कुछ सजेस्ट करो ना। मेरा मतलब है कुछ बैकडोर नहीं हो सकता है, मतलब इलीगल? पच्चू भाई मेरा नाम चैनानी है, चैनानी कोई इल्लीगल काम नहीं करता है, समझे आप? इल्लीगल काम नहीं करता हूँ मैं इंडिया से बाहर आदमी भेजता हूँ, कबूतर नहीं भेजता हूँ। व्हाट यू वांट, हाउ कैन यू टॉक लाइक दैट? इसके लिए बहुत लोग अहमदाबाद में, वहाँ जाइए। नॉट टू मी, डोंट कम टू मी एवर अगेन। प्लीज प्लीज सर प्लीज, पापा जी भूल थे गए। प्लीज प्लीज आप बैठिए सर, आपने मेरे को प्रॉमिस किया था। सॉरी सॉरी सॉरी, माफ करिए दो साहब, हमने सोचा कि जैसे सब वो एजेंट लोग होते हैं वैसे ही सब होते हैं। हवे हूँ वायदो करूँ छू तमे जेम को एम चौकस। हाँ। देखो बच्चू भाई, आप भी शरीफ आदमी लगते हैं और आपका बच्चा भी अच्छा लगता है मेरे को, इसलिए मैं यहाँ बैठ गया, वरना आई वुड हैव गॉन अवे। क्या आप करते क्या है वैसे? क्या साहब, मैंने बहुत स्ट्रगल करी थी, मेरा जीवन में एक ही लक्ष्य अमेरिका। मारो दोस्त अमेरिका चालियो गयो, जिगरी दोस्त हारू पर सपनू हतु के हूँ पण जैस अमेरिका, पर नहीं जैस। तो मैंने सोचा कि अब मेरा ये दिखरा को मैं अमेरिका भेजूंगा। और मैंने सब कुछ आज तक इसीलिए किया है। पूरा सैक्रिफाइस किया आपने? और वाह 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 बच्चू भाई, आपका लाइफ स्टोरी सुनकर तो मैं पूरा इमोशनली ड्रेन्ड आउट हो गया, रियली ड्रेन्ड आउट। कितना स्ट्रगल किया आपने? करू पड़े सर, अभी कर रहे हैं इसको यूएस भेजने के लिए। But now you don't worry. अभी आपका बच्चा नहीं, अभी हरीश मेरा बच्चा है। Now I will look after him. आपने गोद ले लिया तो फिर क्या बनता है? सैम, बेटा देखो इसका पूरा यूएस वीजा का ट्रेनिंग मैं खुद दूंगा अभी, ओके? इसका शेड्यूल बनाओ ट्रेनिंग का। Very difficult sir. आपके पास तो बिल्कुल टाइम नहीं है। इस बार आपकी कम से कम 9 फॉरेन विजिट्स है। अरे तो बाबा क्या हो गया, 3 कैंसिल कर दो, इसका भी तो फॉरेन विजिट इंपॉर्टेंट है ना। चलो मैं चलता हूँ, मेरा गाड़ी भी आ गया। आपका गाड़ी? सर हमारा गाड़ी उधर है। इधर ही है, मगर ड्राइवर किधर गया होगा? आप निकलो पक्का? हाँ। ओके बाय सर, थैंक यू। बाय बेटा, थैंक यू सर। थैंक यू सर। बाय बाय सर। अब जो होता है बाप जो दो बोल से साहब, अभी पार्टी स्कूटर वाला काम ना ले, चल काट गाड़ी। कैसे पापा? चल हिंट।
हाँ सू बैटिंग के बॉलिंग तू बैटिंग कर से हाँ तू आउट कर देश गुगली मारिश नॉटी गर्ल पतियो हेलो रिया आउट दावले बे मारी प्रैक्टिस नहीं थी बका ले मेहुल ना भाई आई वांट टू सी यू प्ले गो प्ले प्ले स्कोर सुधे हो जीतवाना चांसेस ओछा दे हेल्प कर भी दो ये नहीं चला ને કાયમ એ જ સમજાવીએ છે કે એની યુએસ જવાની જીત છે ને સમજ ન પડતી અમને બે હવે તો આયુષી પણ કહે છે હવે તો સમજી જા ને અમેઝિંગ છે ને આજકાલ વિઝા ની ફિલ્ડિંગ બની રહ્યો છે હા બટ યુ આર રાઈટ વાય આર યુ સો ક્રેઝી અબાઉટ ગોઈંગ ટુ યુએસ આ ગ્રાઉન્ડ છે ને ઓ આ ગ્રાઉન્ડ છે ને અહીંયા 10 મેચો ચાલે છે દરેક માણસને સચિન બનવું છે પર કંઈક કરવા માટે જગ્યા ક્યાં છે અને પછી ફ્રસ્ટ્રેટ થઈને રોજ સવારના ટિફિનનો ડબ્બો લઈને નીકળી પડે અહીંયા કંઈક કરીશ ને તો 1000માંથી 1001 બનીશ અને ત્યાં કંઈક કરીશ તો 1000માંથી 1 બનીશ આઈ ડોન્ટ ગેટ ધીસ હરીશ ઓન વન હેન્ડ યુ એક્ટ સો સેન્સિબલ એન્ડ ધેન સડનલી યુ સ્ટાર્ટ એક્ટિંગ લાઈક એન ઇમેચ્યોર આયુષી તું તો મારી વાત સમજ યુએસ જવાનું ખાલી મારું સપનું નથી ઇટ્સ માય ડેડ્સ ડ્રીમ તને તો ખબર છે હરિયા તે કોઈ દિવસ એ વિચાર્યું છે કે તારું ડ્રીમ શું છે કોઈ દિવસ વિચાર્યું છે કે તારે શું કરવું છે તે વિચાર્યું છે તારે શું કરવું જોઈએ તારે છે ને કોલેજમાં જઈને લેક્ચર લેવા જોઈએ તમારી ગાડી કેમેરા સામે જુઓ સ્માઈલ પ્લીઝ એ લાલા આપણે કોઈ બીજો એજન્ટ કરીએ તો આ કેટલા બધા પૈસા માંગે છે ને પેપર વર્ક જો કેટલું બધું છે બે ભાઈ તમને બસ 2 મિનિટ બે મિનિટ શાંતિ રાખો ને તમે તમારે એ જોવું હોય કે એ વ્યક્તિ બરાબર છે કે નહીં તો મને જ જોઈ લો ને ચેન્જ નથી લાગતો કેમેરા સામે જુઓ હા સ્માઈલ પ્લીઝ લે તારી સ્માઈલ થેન્ક યુ પ્રોબ્લેમ શું છે એટલે એટલે આટલા આગળ આવ્યા બાદ ચાઇનાની સર પર પ્રશ્ન કેમ અરે પૈસાનો પ્રોબ્લેમ છે કે હું યુએસ જાઉં છું એનો તમને પ્રોબ્લેમ છે ખરેખર ચેન્જ આવી ગયો છે તારામાં એ ભાઈ આપને જલ્દી ચલો કેમ તારું મોડું આમ ચડાયેલું છે દરેક વસ્તુથી પ્રોબ્લેમ છે આમને હવે ચાઇનાની સરથી પ્રોબ્લેમ છે અરે લાલા ટેન્શન ના લે એને માણસે એટલે ખબર પડી જશે ચાઇનાની માણસ શું છે આ ડફોર તો ખાબોચિયામાં જ રહી જશે ચલ જીગા ગાડી કાઢ કેવી રીતે રાખી છે બધા ફસાઈ ગયા એ ભાઈ આ તમે તો કીધું તું તમારી ગાડી નથી હા ભાઈ મારી નથી આમની છે
મેં ક્યાં ક્યાંથી અમદાવાદમાં આવી જાઉં છું યાર. મે આઈ કમિંગ સર? अकेला यूएसए जाने का वीजा का फॉर्म नहीं भरेगा तो अकेला यूएसए जाएगा कैसे? ये जिग्नेश भाई? हाँ, अच्छा. हरीश हमेशा आपके बारे में बात करता है, बहुत तारीफ करता है आपकी. हाँ जी, बोलिए बोलिए बच्चू भाई. ये यूनिवर्सिटी का चक्कर कुछ समझ में नहीं आया. अरे जिग्नेश भाई, व्हाई डू यू फियर व्हेन चाइना इज हियर? टेंशन की तो बात है ना, इस यूनिवर्सिटी की फीस बहुत ज्यादा है, हम किसी और यूनिवर्सिटी में अप्लाई नहीं कर सकते. इतने तू गुड क्वेश्चन. सी, आई विल एक्सप्लेन टू यू द एंटायर सिनेरियो. ऐसा है जिग्नेश भाई के इंडिया से आमतौर पे यूएसए दो तरह के लोग जाते हैं. एक वो जाते हैं जो होशियार, हर काम में होशियार, हर जगह फर्स्ट, क्लास में फर्स्ट, यूनिवर्सिटी में फर्स्ट, हर जगह फर्स्ट फर्स्ट फर्स्ट. वहाँ जाते हैं, एडमिशन मिल जाता है, उसके बाद डॉक्टर बनते हैं, इंजीनियर बनते हैं. और सेकेंड टाइप के लोग जाते हैं, वो डम्बो, मतलब यहाँ से जीरो. लेकिन इनको भी यूएसए जाना है, इनको भी जाना है, और जाते हैं. ऐसा नहीं कि नहीं जाते, जाते. लेकिन जाके होता क्या है, कहीं एडमिशन नहीं मिलता है, और फिर गधे की तरह मजदूरी करते हैं, कुत्ते की तरह काम करते हैं. वो आते हैं ना आपके डूंगरपुर से काम करने वाले, वो उस तरह के लोग. लेकिन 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 इनके अलावा एक थर्ड कैटेगरी भी है, हमारे तुम्हारे जैसे एवरेज. अब अपना हरीश भी तो वही कैटेगरी में आता है ना सब. उसका जीआरई का मार्कशीट देखा आपने, कितना एवरेज है. अब इस एवरेज मार्कशीट के साथ उसको वहां पर कौन सा यूनिवर्सिटी में एडमिशन मिलेगा? लेकिन तो... मैं यही चाहता हूं कि उसको वहां पर ऐसा यूनिवर्सिटी में एडमिशन मिले कि जहां पर वो साथ साथ काम भी कर पावे. इसलिए मैंने पूरा सेटिंग कर लिया है. देखो देखो बच्चू भाई, जिग्नेश भाई, मेरा एक प्रिंसिपल है कि जो भी इंडिया से चाइनानी के थ्रू जाए ना, यूएसए में लैंड करे, और लैंड करते प्राउडली बोले कि यस यस आई एम थ्रू चाइनानी एंड माय टाइम स्टार्ट्स नाउ. इतले वो अपनी मोटेल खोल सकेगा ना? वही मैं बोल रहा हूँ कि उसको मैं ऐसा ही यूनिवर्सिटी में एडमिशन दिलाऊंगा कि साथ साथ काम भी कर सके. नहीं नहीं, वो सब तो ठीक है, पर इस यूनिवर्सिटी के बारे में थोड़ा ज्यादा जानने को मिलेगा. व्हाई नॉट, व्हाई नॉट. सैम, गिव मी द ब्रोशर. या थैंक्स. या ये लीजिए, ये सन वैली यूनिवर्सिटी है, और ये एक ऐसा यूनिवर्सिटी है कि जहाँ पढ़ते पढ़ते 20 आवर्स से भी ज्यादा काम करने का परमिशन है यहाँ. એટલે પપ્પા એ ત્યાં ભણશે પણ અને કામ પણ કરશે. બસ તો ફિર ફિક્સ કર દો. પક્કા કર દેતા હું મેં. લેકિન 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 હમે ક્યા હૈ કે ઇમિડિયેટલી ટ્રાન્સફર કરના પડેગા પૈસા વહાં પર, ક્યોંકિ લાસ્ટ ડેટ અગર એડમિશન કા આ ગયા તો ફિર તો પ્રોબ્લેમ હો જાયેગા. એમાં હમને થોડો ટાઈમ આપો ને ભાઈ. જિગ્નેશ ભાઈ, નહીં નહીં, પૈસો કા સેટિંગ હો જાયેગા. મેં આપકો કલ તક પૈસે ભેજવા દુંગા. હા યપ ગુડ. ત્યાં પૈસાનો વાયદો તો કરી લીધો, પણ આ પૈસાનો બંદોબસ્ત ક્યાંથી કરીશ? હવે મારે જ બધું કરવું પડશે. નહીં ડબો. હા અતુલ. હા સાહેબ. બચ્ચું બોલું. હા બોલો ને. બે યાર, આપણે અર્જન્ટલી 50 સેટિંગ કરવાનું છે. 50 થોડુંક લોડ રહેશે, જરા જો ને ક્યાંથી થાય તો. હા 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 ભાઈ, ફોન કરજો. હા થેન્ક યુ. પર બ્રેક ડાન્સ કેમ કરતી હતી તમે? કહેતા હતા ને પૈસાનું સેટિંગ કરવું પડશે, હવે નહીં કરવું પડે. મેં કરી લીધું છે.
Something wrong? It's nothing. There is something wrong. Leave it, Dad. Shubhachi, okay, okay? Few people are just too adamant. I hate them. Okay, so you're talking about Harish, hmm? Yeah, Dad. Ekdam crazy chhe. Samajhto ch nathi. Baap par gayo chhe, ne? You know how hard I tried explaining to him, but he's just not ready to listen. At least you got a chance to explain. Mane to beta hai, mu khoj na to mario. Anyway, don't worry. I hope I can do something. Okay? Hey, ye jawani, hai diwani, ha, meri rani, khul ja o rani. चली कहा ऐसे रूट के ए भैला पेला रसोड़ा नो दरवाजो बंद कर तो आवजे अरे जल्दी आओ भाई हाँ चैनानी भाई जोड़े बात थी पैसा ट्रांसफर थी गया छे एमने तमे ऑसम छो भाई अरे भाई सवार माटे सॉरी हाँ छोड़ ने बधु हवे जल्दी लगा तू जल्दी लगा कई लगाड़ बोलो रशियन के चाइनीज केम रशियन नाम लांबी गाथा होय ने चाइनीज डायरेक्ट पॉइंट ऊपर आवे चाइनीज जो है ना वजी आपने त्यां तो आओ कुछ मानतू ना जी नहीं महाराज हम जल्दी लगन ना कर ले तो हाँ बधा शौक पूरा कर लेजे हाँ ए याशु फोन छे आवे हाँ बे यार अरे भाई पार्टी ने पैसा पहुंची गया जे कन्फर्म कर ली तुझे ट्रांसफर थई गया जे अरे पहली तके तुमने आप ही दे चिंता नहीं करो ने फोन मुको तुम्हें बस आराम करो क्या जाए छे लाला भाई आओ बदो अत्यारे ना जोवाय केम आयुषी ने मळवा जाऊ छु केविन नी पार्टी मा लई जाऊ छु हां जा जा भाई भाई केवो लागो छु सुंदर अति सुंदर ए भाई हां સાંભળો ને હા પપ્પાને ના કહેતા હું આયુષીને મળવા જાઉં છું આવું બધું કહેતો હશે હવે જા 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 શું થયું તને જબરદસ્ત લાગે છે આજે એક જ મિનિટ હે હાય આયુષી રાઈટ યા રિમેમ્બર વી મેટ એટ વન ઓફ ધી મેટ્રિમોનિયલ્સ ઓ યા ઓફ કોર્સ હાય યસ તો અહીંયા કેવી રીતે આઈવ કમ વિથ અ ફ્રેન્ડ ઓફ માઇન I think I know everyone here. Tu kone olge sa? Harish? I don't know him. But I'm sure you are here for Kevin. Yeah, he's a friend of his. Yeah. Not having a drink? I don't normally have a drink. I don't know if I should be saying this. Kevin. Kevin bahut jugadu cha. True jugadu guy. Jugadu? You know, guys who like to fix up things for people. I mean, school માં પેન પેન્સિલ ચોરી કરવાની કોલેજ માં એક્ઝામ્સ ના પેપર ફોડવાના એ બધું બરાબર હતું પણ ખબર નહીં આ યુએસ જવા માટે એને કોણે જોગાડ્યો છે પુઅ ગાય સો યા આઈ પિટી સિચ્યુએશન યુએસએ ગાય બકરા બીજું શું બોલવાનું વેલ ઇટ્સ લાઈફ હેપન્સ આવું તો થાય સો વાય યુ સિટિંગ અલોન આઈ એમ વેટિંગ ફોર ધીસ ફ્રેન્ડ ઓફ માઇન Oh yeah, Harish, Kevin. Yeah.
Hey, Kevin's here. You want to catch up with him? Sure. You enjoy the evening, huh? I'll see you around. Take care. Some random guy. I don't know. Ali. What about you? You're not drinking? Mariam, badi chokriyo ma ayushi nathi jo. Hu normal re, stupi. Are you sure? Hmm. Hey, see, he's Kevin. Chal, chal. Glad we came. Hmm. Kevo mood hato taro aavi thi tyare. Have to ekdam. Hmm. Tane ek baat kahun? Ke? Kevin, तू ने नाम अरेस। कैम? कैम इतले? I don't know, like I don't feel the right vibe from him, you know. इतले शू आयुषी? नहीं अरेस। अरे पर कैम? He's not the right guy. अरे तू आउ केम कहे छे? एने US प्रिपरेशन मा केटली हेल्प करी छे? आ US US आखो टाइम US US. सू छे त्या? बधु तो अहीं छे. जो. तारी मम्मी अहीं छे. तारा पप्पा अहीं छे. जिग्नेश भाई अहीं छे. भाभी अहीं छे. They'll have a baby now. I think they vadhare padti chadavi lidi chhe. Hu ahiya chu. And I want you to be here also. Don't go to US. To US nahi ja. You won't go to US. આપણને શું ખબર? તું તારી તૈયારીમાં મન લગાવ, તું યુએસ નહીં જા, અને આ આયુષીને મળવાનું બંધ કર. હા, પૈસા આપી દઈશ હવે. તમારા પૈસા લઈને ભાગીને જ જવાનું. બે દિવસ મોડા તો બે દિવસ મોડા આવી જશે ને. જો ભાઈ, એ તમે મને ધમકાવવાની કોશિશ નહીં કરો. તમે મને ધમકાવશો ને, પૈસા પાછા નહીં આપું. પહેલા જ કહી દઉં છું તમને હું. મને તો શું, ના ના, હું એમ નતો કહેતો. મારો એ મતલબ નતો, તમે સમજ્યા. ના ના, એવું નહીં, એવું નહીં કરતા. ના ના, આજે જ આપી દઉં છું. આજે સાંજના આપી દઉં છું બસ. ના ના, તમે પ્લીઝ સમ સમ ભાભી, તમે ને ભાવના ક્યાં સુધી એકલા હાથે કામ કર્યા કરશો? હરીશ માટે કોઈ છોકરી શોધી છે કે નહીં? અરે બાપા, એને માટે તો કેટલીય છોકરીઓ જોઈ. આ ન્યુયોર્ક વાળી ને, નૈરોબી વાળી ને, ડલ્લાસ વાળી ને, પણ એને કે ગમતી જ નથી ને. આ તમારા ધ્યાનમાં કોઈ અમેરિકા વાળી છોકરી હોય તો કહેજો. હા તો છે ને, અને તમે ઓળખો છો એને? આ હે, શું વાત કરો છો? મૂળ વાત શું છે કે નહીં ઈશ્વર?
બચ્ચું સાચું કહું તો હું અહીંયા ઇન્ડિયા સેટલ થવા માટે આવ્યો હતો. ઓહો, મોટેલ કિંગ ને અહીંયા કંઈ સમજણ પડે એવી વાત કર ને. અરે બચ્ચું, તું મોટેલ કિંગ કયા કરે છે, પણ ત્યાં જઈને મેં શું ગુમાવ્યું છે ને એનો તને અંદાજો નથી. ના, પણ ત્યાં તે કેટલા ડોલર કમાયા ને એનો મને અંદાજો છે. ચાલ હવે છોડ ને. હું એ જ કહું, છોડ ને, મૂળ વાત શું છે? હા, તો મૂળ વાત એ છે કે આયુષી અને હરીશ એકબીજાને પસંદ કરે છે, અને તને તો ખબર છે એ વાત. હા, જ્યારે તું યુએસથી ઇન્ડિયા પાછો આવ્યો ને, તો બે ઘડી માટે મને થયું કે તું મને તારા બચ્ચાને આખરે મળવા આવ્યો. પણ જે ઘડી મેં તને તારી છોકરી સાથે સમાજના ફંક્શનમાં જોયો ને, ત્યાર પછીની દરેક ઘટનાઓ, જે રીતે તે તારી છોકરીને મારા ઘરમાં ઘૂસેડી, જે રીતે ધીરે ધીરે એ મારા લાલાને ફેરવતી થઈ, તારે અહીંયા આવવાના કારણને મજબૂત કરતી ગઈ. મને ખબર હતી કે આજ નહીં તો કાલ તું આ વાત કરીશ જ. હા તો કેમ નહીં, મારી દીકરી બીજા કોઈના ઘરમાં પરણે એના કરતાં મારા દોસ્તના ઘરમાં જ પરણે તો શું ખોટી વાત છે? એમ કહેને કે તારી છોકરી બીજા કોઈનું ઘર ખંખેરે એના કરતાં મારું જ ઘર કેમ નહીં? છે તો તારી જ છોકરી ને. અને દોસ્ત, તું જ્યારે મને છેતરીને કયા વગર યુએસ જતો રહ્યો ને, તે દિવસ આપણી દોસ્તી પતી ગઈ. હું તારી બધી રમત સમજું છું, અને આજે તું માંગો લાયો છે ને, તું ભીખ માંગીશ ને ઈશ્વર, તો એ હું તને મારો હરીશ નહીં આપું. હું તારી બધી રમત સમજી રહ્યો છું. અરે પણ આપણે સાથે યુએસ જવાના સપનાને તો તે માઈ પહેરી નાખી. એ વસ્તુ હું ફરીથી નહીં થવા દઉં. હવે હરીશનો વિઝા દૂર નથી. તમે શું કરવા આમ કરો છો? જરાક શાંતિથી વાત કરો ને. અરે તું જાણતી નથી, કોઈ માણસ સાચા અર્થે લગનની વાત કરવા આવ્યો હોય ને, તો આટલું સાંભળ્યા બાદ ઊભો થઈને જતો રહે, શું એને જાણતો નથી? ભાઈ વાહ, ક્યા ખાના હૈ ભાભી, મેજિક છે આપકે હાથ મેં, મેજિક, મજા આ ગયા. સર સર, યે ટ્રાય કરો ને, ખમણ. યા થેન્ક યુ. હા સર. ભાઈ એસા બચ્ચુ ભાઈ, આપને સો કરિયર તો સેટ કર દિયા સર, વો તો આપ હી કરિયર વાઇઝ તો એકદમ સેટલ કર દિયા હૈ ઉસકો, લેકિન અબ પર્સનલ લાઇફ મેં કૈસા સેટ કરના હૈ વો ભી તો સોચો. સર, કેવિન ને એક વાત બહુ સહી બોલી હતી, ઉસને કહા નો પર્સનલ લાઇફ ઇન પ્રોફેશનલ જર્ની, અભી મેરા સિર્ફ એક હી ગોલ હૈ, અમેરિકા. ગુડ, ધેટ્સ ધ વે ઇટ શુડ બી. ગુડ ગુડ ગુડ, સહી કી વાત હે. થેન્ક યુ સર. કેવિન હે કહા, પાર્ટી આઈ નહીં? હા સર, બહુ ફોન કિયે ઉસકો, ઉઠાતા હી નહીં હે, વો રિસ્પોન્સ હી નહીં હે. મેં યહાં પર અકેલા આયા હું તો બુરા લગ રહા આપકો? અરે નહીં નહીં, આ લોકો તો સર એસે હી, તમે ઢોકળા લો ને સર. નહીં નહીં, હે લો ને. અભી દેખો, મેં કહે ચાહતા હું, એક બાર યે વિઝા કે લિયે જાય ના, તો ઉસકે પહેલે હમ લોગ મોક રિહર્સલ કર લે, તાકે માલૂમ પડે કે વો લોગ ક્યા પૂછને વાલે ક્યા નહીં. લાઇક ક્યા બોલતે ઉસકો, નેટ પ્રેક્ટિસ. ઇસકી ક્યા જરૂરત હૈ? દેખિયે, મેં યે ચાહતા હું કે જબ યે વિઝા કા ઇન્ટરવ્યૂ કે લિયે જાય, તો વહાં સિર્ફ ઘર પે આયે તો ખાલી અપના બેગ ઉઠાને કે લિયે આયે, ટુ ગો ટુ ધ એરપોર્ટ સ્ટ્રેટ અવે. મતલબ ઓર ખર્ચા ભાઈ, ઓર ખર્ચા કરને કે લિયે પૈસે નહીં હૈ હમારે પાસ. અભી લડાઈ પે ભી જાને કા, તલવાર ભી નહીં ઉઠાને કા, કૈસે હોગા? અરે નહીં નહીં સર, આપ પગલા માંડો. હા, પૈસાનું કઈ ટેન્શન નથી, આપને બોલા વૈસા. So you are the topa that rejected me, huh? Gentleman, topa? Oh,
Topa means gentleman in Gujarati. If you're finished swinging, can we get down to business? Oh, totally. I was waiting for you. Yeah, right, right. Now, Mr. Patel, what are your hobbies? My hobbies is to ride my bike, watch TV, and do internet. Facebook, I love. Oh, that's wonderful. That's wonderful. And what is the issue here? No, I'm Bachu Bhai no issue. My father. You're your father's issue? Yes. Oh, and you don't have an issue? Sir, your research is weak. You did not read the file. I have written marital status single. Oh, I mean, are you impossible or are you just trying to make a fool out of me? Sir, saying in English, nothing is impossible. You should know English. I have come all the way to India to learn English from a Gujarati. You should know, yes. You mean yes or do you mean no? Yes. This is the issue. You're shaking your head is the issue here. Okay. Yes. Can we get back to business? Okay, in your... Yes. I'm smart, sir. I'm Patel. આજે હું ડોક્ટર પાસે ગઈ હતી. હા, એકલી. ડોક્ટર કહેતા હતા કે આજકાલ તમારા હસબન્ડ નથી દેખાતા. બાળક માટે જેટલી જવાબદારી માતાની હોય છે એટલી જ પિતાની પણ. અને હા, કોમ્પ્લિકેશન્સ વધી ગયા છે, થોડું વધારે ધ્યાન રાખવાનું કહ્યું છે. બરાબર. શું બરાબર? કોમ્પ્લિકેશન વધી ગયા એ બરાબર છે. અરે પણ આમાં હું શું કરી શકવાનો છું? કેમ આ રીતે વાત કરો છો? કઈ પ્રોબ્લેમ? પ્રોબ્લેમ? હું જ પ્રોબ્લેમ છું ને. તને ખબર નથી આ ઘરમાં કંઈ પણ થાય તોનો જવાબદાર કોણ? જિજ્ઞેશ. શું થયું? અરે માણ, એક મોકો મળ્યો તો મને સાબિત કરવા માટે કે હું પણ કંઈ કરી શકું છું. બધી વસ્તુ પર પાણી ફરી ગયું. અરે એવું શું થઈ ગયું પણ? લાલાના એડમિશન માટે મેં પૈસા ક્યાંકથી રિસ્ક પર ઉપાડેલા. મને હતું કે હું સમયસર પૈસા ભરી દઈશ, પણ હવે એ લોકોનો સતત ફોન આવ્યા કરે છે. જો તમે બે દિવસમાં પૈસા નહીં ભર્યા ને તો તમને એ બધું છોડ ને. હું શું કહું છું, આપણે આપણે ક્યાંય ભાગી જઈએ. આપણે ક્યાંય આ ઘર છોડીને જતા રહીએ. મારો બાળક અહીંયા રહેશે ને તો મારી જેમ અહીંયા રહી રહીને ડફોડો જ બનશે. હું શું કહું છું, મને ખાલી હવે આપણી ફેમિલીની જ ચિંતા છે. આપણે ક્યાંક જતા રહીએ. શું ફેમિલી ફેમિલી કરો છો? ત્રણ જણથી ફેમિલી નથી બનતું. પૈસાની વ્યવસ્થા તો ગમે ત્યાંથી થઈ જશે. આ આપણું ઘર, આપણું એક ફેમિલી છે. જો જો તમે કંઈ પણ આડું અવળું પગલું ભર્યું છે ને તો તમને તમને આપણા બાળકના સમ છે. હું ક્યાંય નહીં જો. Mr. Patel, a good knowledge of American culture is important if you want to get a visa. Do you understand? Right. Now, I heard you're a cricket player. You like cricket? Yes, yes. Okay. Now, in USA, the big game is baseball. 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 You got it. Now, in baseball, we got how many innings? 2-inning cricket. Ah, that's in your cricket. In baseball, there's 9 innings. Sir, oh, yeah. Can you just... yeah, thank you very much. How many innings? 9 innings, nine. Right? 9 and innings. And there are no sixes. You hit a home run. What do you hit? Home run. Home run. Can you just keep that quiet? Sir, sorry. Yeah, that's all right now. Now, in a home run, you run around the bases. Oh, like garba. And would you just keep that on silent, please? Not mine. It is yours. Oh, it's mine. Maru Che. Yes, sir. Yeah, no problem. Hunky-dory, hunky-dory. That's fine. Right on. Ciao. Sir, you were saying about home run? No. In fact, we've got to make a home run now. Okay, we got to go because, you know, it's a home run. We got to run around the bases. Come on. Half an hour to go. No. Quick today. You're so good. You got it made, my friend. In you go. Pele up. Yeah. Sir, but thank you, sir. Aujo. Hello. Hey, Rahil, yaar. Tane ek wakat phone kaapu etle hu busy chu, yaar. Su?
ભાઈ, અરે હરીશ, બેસો બેસો. અરે ભાઈ, કોન્ગ્રેચ્યુલેશન્સ હા બેટા. અગર ચૈનાની જિંદગી મેં હાથ આગે બરાતા હૈ ના તો પકડ લેતે. સર, યે કૈસી યુનિવર્સિટી મેં એડમિશન દિયા હૈ આપને? ફ્રોડ હૈ, ફ્રોડ. તો ક્યા હુઆ, તુમ યે ભી તો સોચો તુમ કિતને લકી હો. તુમ આ જાતે અટક જાતે તો? અટક જાતે એટલે શું? તુમ ભાન મેં તો હો. બચ્ચુ ભાઈ, બચ્ચુ ભાઈ, બચ્ચુ ભાઈ, બચ્ચુ ભાઈ, દેખિયે આપકે સાથ જો ભી હુઆ હૈ ના વો કેવિન કી વજહ સે હુઆ હૈ. કેવિન કી વજહ સે? હા, કેવિન આપકે સ્પોન્સરશિપ કે પેપર કે ઉપર હી યુએસએ ગયા હૈ. ક્યા? હા, લેકિન વહાં જાકે પકડા ગયા, વો બાત અલગ હૈ, ઉસકા બેન્ડ લગ ગયા. લેકિન યે સોચો કે યે કિતના લકી હૈ, ઇધર યે પકડા નહીં ગયા. યાની કે કોઈ હમારા સ્પોન્સરશિપ પેપર લેકર જાય ઓર હમ દેખતા રહે જાય, હું પોલીસ માં કમ્પ્લેન કરીશ. હા, કરો કરો, બુલાઓ પોલીસ કો, બુલાઓ બુલાઓ. મેં ભી બોલુંગા પોલીસ કો કે આપકો પૂછે, આપકો જો બડા બેટા હૈ મુજે દેને કે લિયે પૈસા કહાં સે લાયા? સર, આપને મેરે કો બેટા બોલા ઓર આપ એસા કર રહે હો? બેટા બોલા થા ઇસલિયે યહાં ખડા હૈ અબ તક, વરના નિકાલ દેતા. ઓર તું મેરે પાસ અપને આપ નહીં આયા થા, કેવિન કે થ્રુ આયા થા, કેવિન કે થ્રુ, બિકોઝ કેવિન વોઝ માય ક્લાયન્ટ. તો જો કેવિન ને ક્યા, તુમ ભી કરો. અબ સી, આઈ વિલ એક્સપ્લેન. ભૂલ જાઓ, તુમ્હારે ડોક્યુમેન્ટ ચલે ગઈ, ઠીક હૈ? તુમ કિસી એસે આદમી કો પકડો જિસકે ડોક્યુમેન્ટ્સ કે ઉપર તુમ યુએસએ જા સકતે હો, ઓર એસે ડેસ્પરેટ લોગ બહોત ઘૂમ રહે હૈ માર્કેટ મેં, કિસી કો ભી પકડ લો, ઠીક હૈ? તુમ પકડ કે લાઓ, ફસા કે લાઓ, ઓર તુમકો મેં ભેજુંગા, એન્ડ આઈ વિલ સેન્ડ યુ ફ્રી. This is Daulat Ram Chainani's word. એટલે આ બંને મેં મળીને આપણી સાથે ફ્રોડ કર્યો? કેવિન ને તુમ્હારે કંધે પે રખ કે બંદૂક ચલાયા યુએસએ ક્યા, તુમ કિસી ઓર કો પકડો, ઉસકે કંધે પે રખ કે બંદૂક ચલાઓ ઓર યુએસએ જાઓ. આઈલ ગિવ યુ ફ્રી સર્વિસ બાબા. નહીં બાબા, નહીં, હમકો વો સબ મે નહીં પડને કા હૈ, તુમ હમારા પૈસા વાપસ દો બસ. દે દુંગા પૈસા, દે દુંગા, લેકિન તુમ પેપર્સ કહાં સે લાઓગે? પેપર ભી ચાહિયે ના, યુએસએ જાના હૈ કે નહીં જાના હૈ? તીન ચાર દિન કે બાદ આવો, મિલો. સાહેબ, હમારા મીટિંગ કિતને બજે? સર, 5 o'clock. અગેન માય જેકેટ, કમ આફ્ટર 4-5 days, મીટ મી, ફિર બાત કરતે હૈ, ઓકે? હું તમે મારી ના કેસ. કેમ તમે તમારો કેસ વીક બનાવો છો? યુએસ જવું છે કે નહીં? સાહેબ સાથે પંગો ના લેવા, સમજાવો તમારા ફાધર ને. બચ્ચુ ભાઈ, અગર મેને આપકે બેટે કે ઉપર ક્રિમિનલ કેસ ડાલ દિયા ના, તો એ ઘર સે યુએસએ ક્યા, જેલ સે વાપસ ઘર નહીં આ પાયેગા. હટીએ, પપ્પા છોડી દો. તમે છે ને આ બાબતમાં જરા શાંતિથી કામ લો, કંઈ પણ કરતા પહેલા જરા વિચારો. એ આપણો મોટો દીકરો છે. મોટો? અરે, આવડત ના હોય તો કૂદી નહીં પડવાનું, એટલી અકલ તો નાના કીકલામાં આયે હોય, અને એને તું મોટો કે છે. ફ્રોડ કોઈ પારકાય નહીં, આ તારા ખોટા સિક્કાએ જ કર્યું છે, ડૂબાડ્યા તે અમને. શું જરૂર હતી આ બધું કરવાની? કોને દેખાડું તું? હું પણ તમને આ જ સવાલ પૂછી શકું છું, તમારે શું જરૂર હતી અમારી સાથે આ બધું કરવાની? તમને કોને દેખાડવું તું? શું વાત કરે છે, સાવ ગાંડો છે ડફોડ. હા છું ડફોડ, ડફોડ છું. નાનપણથી તમે મને આજ તો કહેતા આવ્યા છો ડફોડ. અરે, 30 વર્ષનો એક માણસ જેને એક પત્ની છે, જેને એક બાળક આવવાનું છે, એને શું કહો ડફોડ? જે માણસ રિસ્ક ઉઠાવે છે ને પૈસા લાવે છે પોતાના માટે નહીં, તમારા યુએસ જવાના સપનાને પૂરા કરવા માટે, એને શું કહેવાય ડફોડ? નાનપણથી મારી એવી ઈચ્છા હતી કે તમે મને ક્યારેક તો એવું કહો કે દીકરા તું ડફોડ નથી, પણ આજે તમે પણ કહી દીધું ડફોડ. પપ્પા, દરેક વ્યક્તિમાં એક સેલ્ફ રિસ્પેક્ટ હોય છે, એને તમે વારી ઘડીએ કોતર કોતર કરો ને તો એ છોલાઈ જાય, અને એવી વ્યક્તિને શું કહેવાય ખબર છે? છું હું ડફોડ છું, પણ તમે કોણ છો તમને ખબર છે? પપ્પા, તમે એક પણ વાર એવું કેમ નહીં પૂછ્યું કે દીકરા તારે શું કરવું છે, કે હરીશ તારે શું બનવું છે? અને મમ્મીને તો તમે ગણકારતા જ નથી. અરે, પોતાના અધૂરા સ્વપ્નોને જે બીજા પર થોપી મારે ને, એને સ્વાર્થી કહેવાય, સ્વાર્થી. છોકરા પેદા કરીને કોઈ બાપ નથી થઈ જતું. અરે, બાપ છો ને તો બાપની જેમ વર્તો. Thank you.
કયા કારણોથી ને કોના પ્રતાપે તમે ક્યાં ને ક્યાં જઈને બેઠા છો આજે કયા કારણોથી ને કોના પ્રતાપે તમે ક્યાં ને ક્યાં જઈને બેઠા છો આજે કયા કારણોથી ને કોના પ્રતાપે તમે ક્યાં ને ક્યાં જઈને બેઠા છો આજે કહો કોણ કોના હિસાબો તપાસે નથી જવું આપણે યુએસ. તમે બધા કઈ મારા માટે જીવો છો? હરીશ, તું પણ વિચારી લે તારે આગળ શું કરવું છે. મારે તારા મોઢેથી પણ આવું કંઈ નથી સાંભળવું. તારે જે કરવું હોય તે કર. જ્યાં જવું હોય ત્યાં જા, જેની સાથે રહેવું હોય ત્યાં રહે. યુએસ જવાનો વિચાર કરવાની કોઈ જરૂર નથી. હેલો બચુભાઈ, કેમ છો? મુકેશ બોલું. બસ ચાલે છે ભાઈ, બોલો. શું થયું પછી હરીશનું, અમેરિકાનું? કાંઈ નથી થયું ભાઈ, એ આઈડિયા જ પડતો મૂક્યો છે. એટલે યુએસ જવાનું કેન્સલ હવે? હા, નથી જવું યુએસ, અહીંયા જ સેટ થઈ જવું છે. બોલો શું હતું? ના, આ તો પેલી ફાઇલ તમે આપી ગયા હતા ને, તો હરીશને મળતો એક પાસપોર્ટ આવ્યો છે. પણ હવે તમારે યુએસ જવું જ નથી તો પછી. અને મુકેશભાઈ, મારી પાસે બીજો કેન્ડિડેટ તૈયાર છે. લેટ ઇટ બી. તમે મારો મજાક નહીં સમજ્યા? અત્યારે કોમ્પ્લિકેશન વધી ગયા છે. ભાવનાનું તાત્કાલિક ઓપરેશન કરવું પડે એવું છે. એક કામ કરો, ફેમિલીને કન્સલ્ટ કરી આમાં સાઇન કરી આપો. મારો કોઈ ફેમિલી નથી, હું જ મારો ફેમિલી છું. આ કેસમાં હવે કંઈ ના થઈ શકે. મેં તમને કોઈ સારી વ્યક્તિ પાસે જવાનું કહેલું. શું થાય હવે? ઠીક છે, હવે હવે રસ્તો એક જ છે. હરીશ, તારે યુએસ જવું જ છે. લાલા, વિચાર કરતો રહીશ તો ફ્લાઇટ ઉપડી જશે. હા મુકેશભાઈ, જવું જ છે. પણ એકવાર વિચારી લેજો, આ ફેક પાસપોર્ટ છે. વાંધો નહીં, વાંધો નહીં. ઠીક છે, તો તમે તૈયારી કરવા માંડો. તમે એટલા શોર્ટ ટાઈમમાં પૈસાની વ્યવસ્થા કરી શકશો ને? એના માટે તમે બેફિકર રહો મુકેશભાઈ, તમે તો મારી આબરૂ બચાવી. અંકલ, કેમ છે ભાભીને? જિગ્નેશ, બધું ઠીક છે ને? હા, એક મિનિટ. હા જિગ્નેશભાઈ, અતુલ વાત કરું. તમને ખબર છે સાહેબે કેટલા રૂપિયા ઉપાડ્યા છે? એમને આપણી બધી પ્રોપર્ટીઝ મોર્ગેજ કરી નાખી છે ને, તમને કહેવાની ના પાડી છે. તમે જ કે કેમ ને કોને? હવે એમને જે કરવું હોય કરે, મને નાથી કોઈ લેવા દેવા નથી. હરીશ, તારા પપ્પા ક્યાં છે? તૈયાર થાય છે. એક કામ કરને, જીગાને ફોન લગાવી દે ને, જલ્દી. હા હેલો જીગા. હરીશ યુએસ જાય છે આજ રાતના જ, ખબર નહીં પછી ક્યારે પાછો આવે. બેટા ભાઈ છે તારો, એકવાર એને મળી તું લે. હેલો, thank you.
અંકલ તમે લોકો જાઓ ને, હરીશને અમે લોકો લેતા આવીએ છીએ અમારી સાથે. જાઓ, પણ આમ તેમ રખડતા નહીં. હા, અને આ બે બેગ મારી ગાડીમાં મૂકતા જાઓ. હા અંકલ, અમે તમને ત્યાં મળશું. ચલો ચલ ભાઈ, ચલ બેસી જા. એ ઉભો રે, તું છેલ્લી વાર ગાડી ચલાય છે, પછી તો તારા ડાબા હાથનો ખેલ છે. અને રસ્તામાંથી પેલા વડાપાઉને લઈ લેજે, ઉઠાવવાનો છે પેલા જાડિયાને. જાડિયો આવે, ખાખા જ કરે છે બધું. વોટ્સ ધ મેટર જિગ્નેશ, શું વાત છે? હરીશ યુએસ જાય છે ઇલીગલી, ક્યારે પાછો નહીં આવે. અરે તો વિચાર શું કરે છે? તારો ભાઈ છે, રોક એને. ચાલ ભાઈ, આપણા ચારમાંથી એક તો ગયો. હવે ક્યાં એ રામભાઈ ની ચા, અડધી રાત ની સિગરેટ? અરે હરી, આવું શું કહું છું, અમેરિકામાં મંદી બહુ જ છે. હા, પણ 10-15 દિવસે ફોન કરતો રહે છે, નહીં તો મિસ કોલ આપજે. અમે તો ફોન કરશું જ અહીંયાથી. એ જીગરિયા સિગરેટ કાઢને. હા, છેલ્લી વાર સાથે મૂકી લઈએ. સાચી વાત કરે છે. ચલ ગયા, ચલ ગયા ભાઈ. લાય. હા, અબે હરિયા, તું સિગરેટ પીવે છે? તારા બાપાને ખબર છે? હા, રોજ એકબીજાના મોઢા ઉપર જ ધુમાડા ફેંકે છે. કેમ હરિયા? શું તું બી શું ફરક પડે છે હવે, ખબર હોય કે ના હોય? હા, આપણો ભાઈ એમ પણ છૂટો કૂતરો થઈ ગયો છે. હો હો, કેમ? બહુ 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 બહુ. એ એ બોલે લે લે લે, પાછો આવે. પાર્ટીનું સેટિંગ થઈ ગયું. હા, પછી સાંભળ ભાઈ. અંકલ, તમે ખોટો ટાઈમ વેસ્ટ કરી રહ્યા છો. ભાવનાને આવી હાલતમાં છોડીને હું ક્યાંય નથી જવાનો. પ્રદ્યુમન, હવે તો સમાજમાં મારું પણ બહુ માન કરાવો. મારો લાલો ગયો અમેરિકા. અચ્છા એમ, વિશ્વાસ નથી થતો? તો લો, તમારા સમાજના જ ગ્લોબલ ગુજરાતીની સાથે વાત કરો. કેમી છો? આ ગાંઠ પણ છે બચ્ચું, ગાંઠ પણ. અચ્છા, તું ગયો તે ગાંઠ પણ નહીં, પણ મારો દીકરો ગયો તે ગાંઠ પણ. બસ, હવે તો હું તારે. હવે તું મારી વાત સાંભળ. તને શું લાગે છે, અમેરિકા જતાની સાથે જ હું મોટેલ કિંગ બની ગયો? એવું કાંઈ નથી બચ્યું. ત્યાં જતા સાથે મારે પર શું વીતી ને, એ હું જ જાણું છું. અરે, આપણે અમેરિકા માટે જે સપના જોઈએ છે ને, એવું ત્યાં નથી હોતું. ત્યાં જઈને મોટેલમાં મેં બેડશીટ્સ બદલી છે, લોકોના બિયરના એઠા ગ્લાસીસ અને બિયરની બોટલ્સ ઉઠાવી છે. જે આપણે સપના જોઈએ છીએ ને, એ જુદા હોય છે અને એની હકીકત જુદી હોય છે. અને શારદાની ડેથની સાથે મેં આયુષીને કઈ રીતે મોટી કરી છે ને, એ તો હું જ જાણું છું.
તને શું, તને તો મોટેલ જ દેખાય છે. આ તારા મોટેલ કિંગ પાસે આજે બધું જ છે, છતાંય કઈ જ નથી. ઘણું બધું ખોયું છે મેં બચ્યું. સૌથી અગત્યની વાત, તારા જેવો સરસ મિત્ર ખોયો છે મેં. તને શું લાગે છે આટલા વર્ષો અહીંયા કેમ પાછો ના આવ્યો? અરે ઇલીગલ ઇમિગ્રન્ટ હતો માટે વર્ષો લાગ્યા મને લીગલ ઇમિગ્રન્ટ બનતા, અને એ અરસામાં મેં મારા મા બાપને ખોઈ કાઢ્યા, અહીંયા અંતિમ સંસ્કાર માટે પણ ના આવી શક્યો. આયુષ્યની ખુશીઓને જેવી તેવી રીતે સંભાળીને રાખી છે. સંબંધો બનાવતા અને એને સંભાળતા તો આખી લાઈફ નીકળી જાય છે, પણ એને તોડતા 2 સેકન્ડ નથી લાગતી. અરે આપણે તો નસીબદાર છીએ, તું અને હું બંને, કે આપણી પાસે આવા છોકરાઓ છે. વિચાર કર, તું વિચાર કર અને પૂછ પોતાની જાતને કે આ કરવામાં તે શું ખોયું છે. ત્યાં ના સપના જોતો હતો, પણ તારી આ જીદમાં તે હરીશને એક ઇલીગલ ઇમિગ્રન્ટ બનાવી દીધો છે. જિંદગી ભર પાછો નહીં આવી શકે. અને જિગ્નેશને તો તું ખોઈ ચૂક્યો છું ને, હે ખોઈ ચૂક્યો છું ને. હવે પડ્યા રહેજો તમે બંને અહીંયા એકલા આખી જિંદગી. બસ પપ્પા, આંટી જિગ્નેશ ભાઈ ક્યાં છે? આ શું થયું રાહિલ? જીગા વિશે કેમ પૂછે છે? આંટી અમે લોકો રસ્તામાં આવતા ત્યાં જ 3-4 ગુંડાઓ આવ્યા ને અમને બહુ મારવા લાગ્યા, અને જીગરને અમે લોકો એડમિટ કરીને આવ્યા છે, અને જિગ્નેશભાઈને કંઈ પૈસા આપવાના છે એવું બધું પૂછતા હતા એ લોકો. હા જોયું બચ્ચું, તારી એક જીતના લીધે બધા જ પ્રોબ્લેમ્સ આવી ગયા છે. ઇટ્સ ઓલ ઓવર નાઉ. નહીં, હજી બધું નથી પતી ગયું. પાસપોર્ટ આપો ને એક મિનિટ. આખરે ભગવાને ઈચ્છા પૂરી કરી કાઢી. આંટી અંકલ ક્યાં છે? મેં કહ્યું ને આખરે ભગવાને ઈચ્છા પૂરી કરી કાઢી. મારા દીકરાને એની ફરજ નિભાવવાનું તો યાદ ન રહ્યું, પણ હું તો માં છું ને એટલે યાદ કરાવવા ચાહું છું. બેટા તું તો સમજી વિચારીને જાય છે ને? સરળ હતા
રોકવા ન અવાય હે આમ જો તો સાબ ડફોર છે જન્મ પણ આ જ હોસ્પિટલમાં થયેલો અને ત્યારે મેં પ્રણ લીધેલો કે હું તને દેખાડીને રહીશ પણ તો હારી કેમ છો બધા કોંગ્રેચ્યુલેશન્સ દિગ્નેશભાઈ તમને બાબો આવ્યો છે ક્યાં જઈશું હનીમૂન માટે કેમ નો અરે કેમ